ગામના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી દ્વારા કરવામાં આવેલા એક ટ્વીટને લઈને ભારે વિવાદ સર્જાયો છે. વલસાડમાં આવેલી શાળા આરએમબીએમને લઈને જિજ્ઞેશ મેવાણીએ ટ્વીટ કર્યું. ટ્વીટમાં તેમણે વિવાદિત વિડીયો પોસ્ટ કર્યા જેમાં એક બાળકને શિક્ષક ક્રૂરતાપૂર્વક માર મારે છે. વિડીયોમાં વલસાડની આરએમબીએમ હાઈસ્કૂલનું પણ નામ લખ્યું છે. જિજ્ઞેશ મેવાણીએ ટ્વીટમાં લખ્યું, વલસાડની આરએમબીએમ સ્કૂલના શિક્ષકે વિદ્યાર્થીને બેરહેમીપૂર્વક માર માર્યો છે અને આ ક્રૂરતાનું સૌથી ખરાબ ઉદાહરણ છે. ત્યારે આ બાબતે વલસાડની આરએમબીએમ હાઈસ્કૂલનું કહેવું છે, ધારાસભ્ય મેવાણીએ જે વિડીયો અપલોડ કર્યો છે તે તેમનો છે જ નહીં. જિજ્ઞેશ મેવાણીએ વિડીયો પોસ્ટ કરતા પહેલા અમારો સંપર્ક કરવો જોઈતો હતો. એમએલએ એટલે કે એક એમ જોવા જઈએ તો પોસ્ટ તરીકે એમની ડિઝિગ્નેશન તરીકે એમણે પહેલા આ બધી વસ્તુને રિસર્ચ કરવું જોઈએ અને પહેલા સ્કૂલનો સંપર્ક કરવો જોઈએ કે આ વિડીયો સ્કૂલનો છે કે નહીં, અને પછી એમણે સ્કૂલના સંપર્ક કરીને સ્કૂલના ટ્રસ્ટી, શિક્ષકો કે પ્રિન્સિપલ કોઈને પણ મળીને એમણે એકવાર ઇન્કવાયરી કરવી હતી પછી આ ટ્વીટ કર્યું હતું. એમણે શા માટે કર્યું અમને કોઈ આઈડિયા નથી. અને આ જે વિડીયો છે એ પણ અમારી સ્કૂલનો છે જ નહીં. તો એકવાર મેવાણી સાહેબે પહેલા અમારો સંપર્ક કરવો હતો અને પછી જ આ વસ્તુ કરવી હતી, કારણ કે આજ દિન સુધી કોઈ પણ વ્યક્તિએ કર્યા છે તે અમારી સામે આવ્યા જ નથી. બહુ પ્રયાસો કર્યા છે, ક્રાઇમ બ્રાન્ચમાં પણ આપ્યું છે અમે, અને સોશિયલ મીડિયાથી બી મેસેજ અપાવ્યા છે કે આને અટકાવો, પણ અટકતું જ નથી. કોઈક અમારી સ્કૂલનું નામ બદનામ કરવા જાય છે, વારંવાર થાય છે, અને ઘણી વાર અમે કમ્પ્લેન કીધી તે છતાં પણ આ વિડીયો વાયરલ થતા જ જાય છે. પછી કોઈ માસ્ટર મારે છે, હવે અમારી પાસે એક જ મેલ ટીચર છે અને એવું લેડીઝ ટીચર છે, અને એવું કંઈક હકીકત પાકિસ્તાન મુર્દાબાદ. હવે અમે ક્યાં કરવાના પાકિસ્તાન મુર્દાબાદ ને ઇન્ડિયા ને એ બધું, એ પ્રમાણે ખોટું જ છે આ બધું.